चलो नमस्कार विद्यार्थी मित्रों, आज आप स्वाध्याय 1.2 में दाखला नंबर 1 अभ्यास करीशू। स्वाध्याय 1.2 काले आप दाखला नंबर 3 अभ्यास करेलो, आज आप दाखला नंबर 1 शुरुआत थी अभ्यास करीशू। हवे दाखला नंबर 1 में एवं कीधु से स्वाध्याय 1.2 एक समतोल सिक्को 3 वक्त उछाड़वामां आवे छे, नीचेनी घटनाओनी संभावना शोधो। पहला तो एक सिक्को 3 वक्त उछाड़वामां आवे एना निदर्श अवकाश आपणे लखवानो छे। तो एक सिक्को 3 वक्त उछाड़वामां आवे तेनो निदर्श अवकाश, तो एक सिक्को आपणे 3 वक्त उछाड़ी तो टोटल परिणाम 8 मळे। अगाउ आपणे जोयुं हतुं एक सिक्को 3 वक्त उछाड़ी तो ये 8 परिणामो आपणे लखवाना। आवी रीते लखता आपणे पहेला एच एच टी टी एच टी टी, पाछू बीजी वार एच एच टी टी एच अने टी टी। पहला चारी में आग एच उमरी देवा, बीजा चारी में टी, अँ एच अँ टी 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 टी, 8 परिणाम आ रीते। एन बराबर 8, एक सिक्को आपणे 3 वक्त उछाड़ी एटले टोटल 8 परिणाम मळे। तो आ रीते सौ प्रथम तमारे 8 परिणाम बतावी देवाना, एक सिक्को 3 वक्त उछाड़वानो निदर्श अवकाश, 8 परिणाम बता एन बराबर 8। हवे आ बधाईनी संभावना शोधवानी छे, नीचेनी घटनाओनी संभावना शोधो। पहेलुं एवुं कीधुं छे कि बधी ज वखत छाप मळे, बधी ज वखत छाप मळे ते घटना ए, जेटला विकल्प आवे एटली घटना नंबर आपता जावना। पहेलो विकल्प एटले घटना ए, बीजो विकल्प में घटना बी, त्रीजा में घटना सी। तो बधी ज वखत छाप मळे एवा परिणाम आमांथी गोतवाना। आ 8 परिणाममांथी बधा आंसर तमारे गोतवाना छे। बधी ज वखत छाप मळे एवो परिणाम एक ज छे आपेलुं, तो एम बराबर एच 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 एट एक परिणाम थी एम बराबर 1। हमें सूत्र पी ऑफ ए बराबर एमना छेद में एन बराबर 1/8। तो पहला आंसर 1/8, एन बदे में 8 ज रहे, एम बदलते जाए, एन तमने जी कीधु एम ए प्रमाण तमारे एम मूकवानो। बधी ज वखत छाप मळे एटले एवं एक परिणाम छे, एटले एम बराबर 1 एन बराबर 8, संभावनानु सूत्र। त्यारबाद बीजो विकल्प, एक पण वखत छाप न मळे एवं परिणाम कीधु से। एक पण वखत छाप न मळे ते घटना बी, એક પણ વખત છાપ ન મળે એટલે એક એચ નો હોવો જોઈએ, બધાય ટી હોવા જોઈએ, એક પણ વખત છાપ ન મળે, છાપ આવવો જ ન જોઈએ, એચ લખેલી એક એવું પરિણામ હોવું જ ન જોઈએ, તો છેલ્લું પરિણામ આવશે એમાં એક છાપ નથી, આમાં એક પણ વખત છાપ નથી, તો છેલ્લું પરિણામ એમ બરાબર ટી ટી અને ટી એટલે એમ બરાબર 1, પી ઓફ બી બરાબર એમના છેદમાં એન 1/8, આ બીજું પરિણામ, એક પણ વખત છાપ ન મળે એમાંય 1/8 જવાબ આવશે। ત્યાર પછી ત્રીજામાં એવું કીધું ઓછામાં ઓછી એક વખત છાપ મળે, ઓછામાં ઓછી એક વખત
छाप मळे ते घटना सी। ओछामां ओछी एक वक्त छाप मळे एवुं कीधुं, ओछामां ओछी एक वक्त छाप मळे, एक थी वधु छाप होय तो आले, ओछामां ओछी एक वक्त छाप मळे, एक थी वधु एच होय तो आले, एक थी ओछा एच न होवा दे। तो जो आमां त्रण एच छे तो आले, आमां बे आले, आमां त्रण बे आले, आमां आले, ओछामां ओछी एक छाप एटले एक छापे आले, बे छाप आले अने त्रण छापे आले, एक एच वाळुं आले, बे एच वाळुं अने त्रण एच वाळुं। तो आना सिवाय बधाय आवे, बधायमां एक छाप तो होय ज, બે છાપ હોય લેવાનું, ત્રણ હોય લેવાનું, છેલ્લું એક નહીં, એટલે એને ઘટના સી એમ બરાબર એચ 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 પછી એચ એચ ટી टी एच एच टी एच टी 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 एच। तो आ सात परिणाम आवे, एक बे त्रण चार पांच छ ने सात, छेलू न आवे, छेला मां छाप नथी एटले। तो एम बराबर सात पी ऑफ सी एमना छेदमा एन सातना छेदमा आठ आंसर। એનો આન્સર આવશે સાતના છેદમાં આઠ। તો આપણા ત્રણ આન્સર જોયા, હવે આ આન્સર ચોથું આવશે, ઘટના નંબર ચાર। ચોથામાં એમ કીધું છે એકથી વધુ વખત કાંટો મળે, એકથી વધુ વખત કાંટો મળે, એને આપણે ઘટના ડી આપશું ચોથું, એકથી વધુ વખત કાંટો મળે તે ઘટના ડી। એકથી વધુ વખત કાંટો મળે એટલે એક કાંટાવાળું નું આલે, બે કાંટાવાળા અને ત્રણ કાંટો હોય એવા પરિણામ આવે, એકથી વધુ વખત કાંટો મળે, એકય કાંટો એવો હોય એવા, એટલે કાંટો એટલે કે ટી। તો બે ટીવાળા અને ત્રણ ટીવાળા આવે પરિણામ, બે ટીવાળા એટલે એમ બરાબર બે ટીવાળા ટેક તાવડું આવશે એચ ટી ટી, એક આવશે આમાંય બે ટી આવી પાસે હાલ છે, અને છેલ્લું એકથી વધુ વખત કાંટો મળે એટલે બે કાંટાવાળા અને ત્રણ કાંટાવાળા એવા પરિણામ તમારે લખવાના, એટલે આ ચાર પરિણામ આવશે, એટલે એનો જવાબ એમ બરાબર ચાર પી ઓફ ડી। જો અહીંયા બદલતું થાય જે ઘટના હોય એ અહીં લખવાનું સૂત્રમાં, અહીં પી ઓફ ડી લખવાનું, એમના છેદમાં એન ચારના છેદમાં આઠ, આના બેના અડધા થઈ જાય તો કરવાના, ચારના અડધા આઠ બે, આઠના અડધા ચાર, એના અડધા થઈ જાય એટલે એકના છેદમાં બે। ત્યાર પછી પાંચમું પરિણામ, વધુમાં વધુ એક વખત છાપ મળે, વધુમાં વધુ એક વખત છાપ મળે, વધુમાં વધુ એક વખત છાપ મળે એને ઘટના ઈ આપશું, વધુમાં વધુ તે ઘટના ઈ। હવે વધુમાં વધુ એક વખત છાપ મળે ને એક એચથી વધુ ન હોવા જોઈએ, એક એચથી વધુ હોવા જોઈ નહીં, એક એચનો હોય તો હાલે, એક એચથી વધવાનું જોઈએ, આ જ ચારેય આવશે, જો આમાં એક જ એચ, આમાં એક એચ, આમાં એક એચ, આમાં એકય નહીં, આ જ પરિણામ આવે, વધુમાં વધુ એક વખત છાપ મળે, એકથી વધુ વખત છાપ હોવી જોઈ નહીં, એટલે એમ બરાબર આ જ પરિણામ આવશે એચ ટી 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 એચ ટી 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 એચ અને ટી ટી ટી, એટલે આનો જવાબ આ જ પી ઓફ ઈ
એમના છેદમાં એન, ચારના છેદમાં આઠ એટલે એકના છેદમાં બે. છઠ્ઠું, બેથી ઓછી વખત છાપ મળે, બેથી ઓછી વખત છાપ મળે એવું કીધું છે. તે ઘટના એફ, બેથી ઓછી વખત એને ઘટના એફ આપીશું. બેથી ઓછી વખત છાપ મળે તો એ આ જ પરિણામ આવે કે બેથી વધુ છાપ ન હોવી જોઈએ, બેથી ઓછી વખત છાપ આવી જોઈએ. આ જ ચાર પરિણામ આવે, એચ ટી ટી, ટી એચ ટી, ટી ટી એચ અને ટી ટી ટી. બેથી ઓછી વખત છાપ મળે તેમાંય આ જ પરિણામ ચાર, એચ ટી ટી, ટી એચ ટી, ટી ટી એચ, ટી ટી ટી, એટલે ચાર. પી ઓફ એફ ચારના છેદમાં આઠ એટલે એકના છેદમાં બે. તો આ રીતે ચાર વિકલ્પ, હવે બે વિકલ્પ બાકી રહ્યા છે, સાત અને આઠ. સાતમાં મેં એમ કીધું છાપ અને કાંટો વારા ફરતી આવે, છાપ અને કાંટો વારા ફરતી આવે, તે ઘટના જી. તે ઘટના જી. હવે છાપ અને કાંટો વારા ફરતી આવે એટલે જો આમાં એક એચ પછી ટી પછી એચ એવી રીતે આવવું જોઈએ. એક છાપ બે ઉપરા ઉપર બે અક્ષર નો હજી આ ન હાલે, આમાં બે એચ ઉપરા ઉપર આમાં ન હાલે, આ હાલે. છાપ અને કાંટો વારા ફરતી આવે, એચ ટી એચ આમાંય ન હાલે. જો અહીં બે ટી ભેગા થઈ ગયા, આમાંય બે ટી ભેગા થઈ, આ ન હાલે, આમાંય બે એચ ભેગા થઈ ગયા, આ હાલશે, ટી એચ ટી. તો આવા બે જ પરિણામ આવે એને ઘટના પી ઓફ જી, એમના છેદમાં એન, બેના છેદમાં આઠ અને અડધા એકના છેદમાં ચાર. છેલ્લો, કાંટાની સંખ્યા છાપ કરતાં વધુ વખત મળે, કાંટાની સંખ્યા છાપ કરતાં વધુ વખત મળે. આઠમો વખત, કાંટાની સંખ્યા છાપ કરતાં વધુ વખત મળે તે ઘટના એચ. હવે કાંટાની સંખ્યા છાપ કરતાં એટલે ટી વધારે લખેલું હોય એવું ગોતવાનું. જો આમાં ટી એક જ છે, આમાં ટી એક જ, આનું હાલે આમાં હાલે, એચ ટી ટી પહેલું પરિણામ આવશે, એચ ટી ટી. કાંટાની સંખ્યા છાપ કરતાં વધુ હોવી જોઈએ, આનું હાલે, આ હાલશે, ટી ટી એચ, ટી એચ ટી અને ટી ટી ટી, એટલે એવા પરિણામ આવશે, ચાર પરિણામ આવશે. પી ઓફ એચ એમના છેદમાં એન, ચારના છેદમાં આઠ એટલે એકના છેદમાં બે. ચાર દુ આઠ એટલે ઉપર એક, નીચે આવશે બે. તો આ દાખલા નંબર એક હતો, જુદી જુદી ઘટનાઓ શોધવાની હતી. આઠ વિકલ્પ આપ્યા હતા, અહીંથી તમારે એબીસીડી પ્રમાણે ઘટના નંબર આપતા જવાના. એટલે સંભાવનાના દાખલામાં જે વિકલ્પ આવે એને ઘટના આપી દેવાની. પહેલા વિકલ્પમાં ઘટના એ, બીજામાં ઘટના બી, ત્રીજામાં ઘટના સી, એમ જેટલા વિકલ્પો એટલા આપતા જવાના. સૂત્ર આ જ રહી, એમના છેદમાં એને અહીંયા બદલાવી નાખવાનું. હવે પછી આપણે આગળના દાખલાનો અભ્યાસ કરીશું. ચાલો હવે આપણે દાખલા નંબર બે અત્યારે નથી લેતા, એની પહેલાં આપણે દાખલા નંબર ચારનો અભ્યાસ કરીએ. આપણે પહેલો
પહેલાં સૌ પ્રથમ ત્રીજો દાખલો જોયો હતો, ત્યાર પછી પહેલો, બીજો હમણાં નથી લેતા, એની પહેલાં આપણે ચોથા દાખલાનો અભ્યાસ કરી. તો દાખલા નંબર ચારમાં એવું કીધું કે પ્રથમ 100 પ્રાકૃતિક સંખ્યામાંથી એક સંખ્યા પસંદ કરવામાં આવે છે. દાખલા નંબર ચાર. બીજો દાખલો આપણે બાકી રાખીએ છીએ. દાખલા નંબર ચાર, પ્રથમ 100 પ્રાકૃતિક સંખ્યાઓમાંથી એક સંખ્યા પસંદ કરવામાં આવે, આ સંખ્યા 7 વડે નિશેષ ભાગી શકાય તેની સંભાવના શોધો. એટલે પહેલાં તો 100 પ્રાકૃતિક સંખ્યા આપી છે એટલે એન બરાબર 100 થાય. 100 પ્રાકૃતિક સંખ્યા, હવે 7 વડે નિશેષ ભાગી શકાય એટલે 7નો ઘડિયો તમારે 100 સુધી લખવાનો. 7 વડે નિશેષ ભાગી શકે એટલે 7, 14, 21, 28 એમ 100 સુધી લખવો. પણ જો તમારી ન લખવો હોય, આપણે પહેલાં અહીં ઘટનાનું નામ આપી દઈએ, 7 વડે નિશેષ ભાગી શકાય તે ઘટના એ, તો તમારે 7નો ઘડિયો તમારે ક્યાં સુધી લખવાનો આવે? 100 સુધી. પણ એ ન લખવો હોય તો તમારે એમ બરાબર આ રીતે કરો તો એ મળી જાય, 100 ભાગ્યા 7 કરવાના કેલ્સીમાં, એટલે તમને પોઈન્ટમાં મળશે 14.29. 100 ભાગ્યા 7 કરવાના એટલે તમને 14.29 મળશે. હવે પોઈન્ટ ધ્યાનમાં લેવાના નથી. પોઈન્ટ પહેલાં કેટલા હતા? તો કે 14. તો તમને આવી 14 સંખ્યા મળે. 7નો ઘડિયો તમે 100 સુધી લખો, 7, 14, 21, 28, 35, 42, 49, 50 આવી 14 થાય. પણ એ તમારે ગણતરી કરવાની નથી, તમને 7 વડે ભાગે એટલે 100 ભાગ્યા 7 કરવાના કેલ્સીમાં. 14.29 એટલે પોઈન્ટ ધ્યાનમાં નહીં લો અને 14. પછી સૂત્ર મૂકી દેવાનું, પી ઓફ એ બરાબર એમના છેદમાં એન એટલે 14 ના છેદમાં 100, અને અડધા કરી તો 7 ના છેદમાં 50. તો આનો આન્સર આવશે 7 ના છેદમાં 50. પણ દાખલા નંબર 4માં એટલી જ હતી ખાલી ગણતરી, એક જ ઘટના કીધી હતી, જુદી જુદી બીજી ઘટનાઓ કીધી હતી નહીં. તો તમારે ખાલી માત્ર એટલી જ ગણતરી કરવાની હતી. હવે આપણે દાખલા નંબર 5 જોઈએ. દાખલા નંબર 5, દાખલા નંબર 5માં એવું કીધું છે, એક સંખ્યા પસંદ કરવાના યાદચ્છિક નિદર્શ અવકાશ આપ્યો છે. 5માં એવું આવી રીતે 1, 2, 3 અને આ રીતે 120 એટલે એન બરાબર 120 થાય. 1 થી 120 સુધીની સંખ્યા આપેલી છે. હવે પછી નીચે તમને અલગ અલગ વિકલ્પ આપ્યા છે એના. પહેલો વિકલ્પ એવો આપ્યો છે, 3ની ગુણક હોય એટલે પહેલો વિકલ્પ 3ની ગુણક હોય તે ઘટના એ. તો આના જેવું જ થયું, 3ની ગુણક હોય એટલે 3નો ઘડિયો તમારે 120 સુધી લખવાનો. 3ની ગુણક હોય એટલે 3નો ઘડિયો 120 સુધી લખવાનો. કેટલી સંખ્યા આવી ગણવાની? પણ તમારે આ 3ની ગુણક હોય આવી રીતે કરો તો એ મળી જાય, એમ 120 ભાગ્યા 3 કરવાના. 120 ભાગ્યા 3 એટલે કે 40. તો આવી 40 સંખ્યા મળે, 3નો ઘડિયો 120 સુધી લખો. હવે સૂત્ર મૂકી દેવાનું, પી ઓફ એ એમના છેદમાં એન એટલે 40 ના છેદમાં 120. શૂન્ય નીકળી જાય, 4 તેરી 12 એટલે 1 ના છેદમાં 3. આનો આન્સર આવશે 1 ના છેદમાં 3. 40 તેરી 120, 4 શૂન્ય કાઢી તો 4 તેરી 12 એટલે 1 ના છેદમાં 3. ત્યાર પછી બીજો વિકલ્પ છે, 3ની ગુણક ન હોય એવું કીધું છે. બીજો વિકલ્પ 3ની ગુણક ન હોય તે ઘટના એ ડેશ. જો ન હોય એટલે ડેશ આવે, 3ની ગુણક હોય તો ઘટના એ આવે, 3ની ગુણક ન હોય, ન હોય એટલે ઘટના એ ડેશ. તો એ ડેશનું સૂત્ર મેં તમને આવું લખાયું હતું, એનું ગણ, પી ઓફ એ ડેશ 1 માઇનસ પી ઓફ એ. 1માંથી આન્સર આવ્યો એ બાદ કરવાનું, 1 ના છેદમાં 3. 3 એકું 3, 3માંથી 1 જાય એટલે 2, 2 ના છેદમાં 3. તો આનો આન્સર તમને ડાયરેક્ટ 2 ના છેદમાં 3 મળશે. 3ની ગુણક ન હોય એને ઘટના એ ડેશ તરીકે ઓળખવામાં આવે છે. તો એનો આન્સર આવશે 2 ના છેદમાં 3.
त्यार पछी त्रीजो विकल्प छे त्रीजा विकल्प में एवं कीधु के चार नी गुणक हो आपणे त्रण नी गुणक ने घटना ए आप्युं तो चार नी गुणक ने घटना बी आपशू। त्रीजो विकल्प चार नी गुणक होय ते घटना बी, चार नी गुणक होय ते घटना बी। हवे चार नी गुणक एटले तमारे 120 नो चार वडे भागाकार करवानो। 120 ભાગ્યા 4 કરો એટલે તમને મળશે અહીંયા 30, પછી પી ઓફ બી એમના છેદમાં એન એટલે 30ના છેદમાં 120, 3 × 12 એટલે 1/4। તો આનો આન્સર આવશે 1/4, 4ની ગુણક હોય તે ઘટના આપણે બી આપ્યું એનો આન્સર આવશે 1/4। પછી ચોથામાં 4ની ગુણક ન હોય તે ઘટના બી ડેશ, 4ની ગુણક હોય એને આપણે ઘટના બી આપ્યું તો 4ની ગુણક ન હોય એને ઘટનાને બી ડેશ કહેવાય। ન શબ્દ આવે એટલે ડેશ, બી ઉપરથી બી ડેશ મળે, એ ઉપરથી એ ડેશ, તો આનું સૂત્ર આના ઉપરથી જ બને પી ઓફ બી ડેશ 1 માઇનસ પી ઓફ બી। એકમાંથી તમારે પી ઓફ બી બાદ કરવાનો, એકમાંથી બાદ કરી એટલે 1 માઇનસ 1/4, 4 × 4 માંથી 1 જાય તો 3 × 4 એનો આન્સર આવશે 3/4। આનો આન્સર 1/4 આવ્યો હતો, આનો આન્સર આવશે 3/4। અને છેલ્લો વિકલ્પ 3 અને 4 બંનેની ગુણક હોય, 5મો વિકલ્પ 3 અને 4 બંનેની ગુણક હોય, બંનેની ગુણક હોય તે ઘટના એ છેદ બી આવે, 3નો ગુણક હોય અને 4નો ગુણક હોય। હવે એની સંખ્યા તમને કઈ રીતે મળે? પહેલાં તો 3 અને 4નો બેનો ગુણાકાર કરી નાખો એટલે 12। 3 અને 4 બે કીધું, બે હોય ત્યારે એ છેદ બી આપણે, બેમાં સરખું હોય એટલે આપણે એ છેદ બી કહેતા હોય, 3 × 4 એટલે 12। પછી એમ તમારે આ રીતે શોધવાનો 120/12, આ 12 મૂકવાના એટલે 10, એમ આવશે 10। પછી તમારે સૂત્ર મૂકવાનું એ છેદ બી અહીંયા લખવાનું, પી ઓફ એ છેદ બી m/n, કારણ કે 3 અને 4 બંનેની ગુણક હોય એ ઘટનાને એ છેદ બી કહેવાય એટલે એ છેદ બી m/n એટલે 10/120, 0 નીકળી જાય એટલે 1/12। તો આજે આપણે પહેલો, ચોથો અને 5મો 3 દાખલાનો અભ્યાસ કર્યો, હવે જ્યારે લેક્ચર આવશે ત્યારે બીજા દાખલાનો સૌ પ્રથમ આપણે અભ્યાસ કરીશું, દાખલા નંબર 2। આજે આપણે 3 દાખલા જોયા, 1, 4 અને 5, હવે પછી બીજા દાખલાનો અભ્યાસ કરીશું। થેન્ક યુ।